हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે બનાવીશું બાળકોના પ્રિય એવા કુરકુરે। તો ફ્રેન્ડ્સ, આ કુરકુરે બનાવવામાં નથી તમારે કોઈ લોટનો ઉપયોગ કરવો, નથી ખીચું બનાવવું કે બાફવું, કે નથી કોઈ વધારાની ઝંઝટ કરવી। ઘરમાં રહેલી કોઈ પણ વ્યક્તિ આ કુરકુરે બનાવી શકે એટલી સિમ્પલ અને ઇઝી મેથડ આજે તમારી સાથે શેર કરેલી છે। ફ્રેન્ડ્સ, આ કુરકુરે તમે બે રીતે સર્વ કરી શકો છો। તળીને પણ ખાઈ શકો છો, અને જો તમે હેલ્થ કોન્શિયસ છો અને તમારે બિલકુલ તેલના ઉપયોગ વગર કુરકુરે ખાવા છે તો એ કુરકુરે તેલના ઉપયોગ વગર પણ તમે બનાવી શકો છો। આ કુરકુરે પણ એકદમ સોફ્ટ તૈયાર થાય છે। તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો। વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે। તો ચાલો બનાવીએ ચોખાના કુરકુરે। તો કુરકુરે બનાવવા માટે અહીંયા મેં ચોખાની કણકી લીધેલી છે। આપણે ગૃહિણીઓ છે અને કોઈ વસ્તુ વેસ્ટ ના જવા દઈએ, ચોખાની કણકીનો પણ બેસ્ટ ઉપયોગ કરી લઈએ। અહીંયા કોઈ પણ કપ કે વાટકો સેટ કરી લેવાનો। મેં અહીંયા નાનું બાઉલ ભરી અને ચોખાની કણકી લીધેલી છે। ચોખાની કણકી આપણે બાઉલમાં લઈ લેશું અને 2 થી 3 વખત ચોખ્ખું પાણી થાય ને ત્યાં સુધી આપણે ધોઈ લેશું। તો પાણી ઉમેરી અને હાથેથી આ રીતે ચોળશો ને એટલે કણકી એકદમ ચોખ્ખી થઈ જશે। આ પાણી કાઢી નાખશું અને વધારાનું 2 પાણીથી ધોઈ લીધી છે। અહીંયા તમે જુઓ કે એકદમ સફેદ દૂધ જેવી આપણી ચોખાની કણકી તૈયાર થઈ ગઈ છે। હવે પાણીનું પ્રમાણ ખાસ ધ્યાનમાં રાખવાનું છે। આપણે 6 ભાગનું પાણી ઉમેરવાનું છે। તો એક બાઉલ ભરી અને પાણી અત્યારે આપણે ચોખા સાથે ઉમેરી દઈશું અને 10 થી 15 મિનિટ પલાળી દઈશું। હવે આગળની પ્રોસેસ ગેસ પર કરશું। તો આપણે 1 ભાગનું પાણી ચોખા સાથે મિક્સ કરેલું છે અને 5 બાઉલ પાણી આપણે કુકરમાં ઉમેરી દઈશું। આજે આ ખીચું આપણે કુકરમાં તૈયાર કરવાનું છે। નથી આપણે ચોખાના લોટની જરૂર કે નથી ખીચું બનાવી અને બાફવાની જરૂર। કુકરમાં પાણી ઉમેરી દીધું છે। પાણી સાથે 1 ચમચી જીરું ઉમેરશું અને 1 ચમચી જેટલું જ મીઠું ઉમેરશું। કેમ એ હું તમને આગળ જણાવીશ। હવે કુકરનું ઢાંકણ એમનેમ જ ઢાંકી દીધું છે અને ગેસની ફ્લેમ ફાસ્ટ રાખી અને પાણી એકદમ સરસ ઉકળવા દેશું। તો અહીંયા તમે જુઓ કે 10 મિનિટમાં જ કુકરમાં રહેલું પાણી સરસ ઉકળી ગયું છે અને આ બાજુ આપણે ચોખાની કણકી પણ સરસ પલળી ગઈ છે। પાણી સહિત જ પલાળેલી કણકી આપણે કુકરમાં ઉમેરી દેશું। તો ફ્રેન્ડ્સ, હંમેશા આપણા બાળકો પેકેટના કુરકુરે માગતા હોય છે અને આપણે તરત જ કુરકુરે અપાવી દેતા હોઈએ છીએ। બહારના કુરકુરે હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક હોય છે। કુકરમાં ચમચો ફેરવી કુકરનું ઢાંકણ ઢાંકી અને 3 સીટી કરશું। ગેસની ફ્લેમ મીડિયમ રાખશું। અહીંયા કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને કુકરમાં રહેલી હવા પણ રિલીઝ થઈ ગઈ છે અને તમે જુઓ કે ચોખા એકદમ સરસ બફાઈ ગયા છે। હવે આવે છે તમારા હાથની કસરતનો વારો। તો આ રીતે કોઈ ચમચો લેવાનો અને એકદમ સારી રીતે મિક્સ કરવાનો। આ રીતે તમે ચમચો ફેરવશો ને એટલે ચોખા મેશ થતા જશે અને આપણું જેવું ચોખાના લોટનું ખીચું બનાવો છો ને એવું જ ખીચું તૈયાર થઈ જશે। તો આ રીતે ફેરવતું રહેવાનું અને મેશ કરતું રહેવાનું। બને ત્યાં સુધી આ રીતે ચમચો લેવાનો। કળછી લેશો ને એટલે ઉપરનો ભાગથી ચોખા સરસ મેશ થઈ જશે અને બસ આ રીતે સતત ચલાવતું રહેવાનું। થોડી વાર ચલાવ્યા પછી સરસ મિક્સ થઈ ગયું છે તો 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું। તલનો સ્વાદ પણ આ કુરકુરેમાં બહુ જ સરસ આવે છે, પણ તલ આ રીતે પાછળથી ઉમેરવાના, પાણી સાથે નથી ઉમેરવાના। અને બધું મિક્સ કરી લીધા પછી તમે જુઓ કે જેવું તમારે કુરકુરે માટેનું ખીચું જોઈએ છે એવું જ ખીચું તૈયાર થઈ ગયું છે। કુકરમાં ચમચો ઊભો રાખશો ને એટલે એમનેમ ઊભો રહેશે અને તમે ટેક્સચર પણ જોઈ શકો છો કે ચોખાના લોટના ખીચા જેવું જ આ ખીચું તૈયાર થઈ ગયું છે। બધું સરસ મિક્સ કરી લીધા પછી હવે ખીચું થોડું ઠંડુ થવા દેશું, પછી આગળની પ્રોસેસ કરશું। તો અહીંયા તમે જુઓ કે કુકરમાં રહેલું ખીચું થોડું ઠંડુ થઈ ગયું છે અને થોડું થીક પણ થઈ ગયું છે। હવે કોઈ પણ ફૂડ ગ્રેડની કોથળી લેવાની। કોથળી સારી રીતે ધોઈ અને પછી ઉપયોગમાં લેવાની। ઉપરનો પાર્ટ છે ને આ રીતે વાળી દેવાનું, જેથી કુરકુરે બનાવવામાં એકદમ સરળતા રહે। હવે તૈયાર કરેલા કુરકુરેનું મિશ્રણ છે ને કોથળીમાં લઈ લેશું અને આ બાજુ જુઓ કે સ્વરા પણ બાજુમાં બેસી ગઈ છે કે બા મારે પણ કુરકુરે બનાવવા છે। તૈયાર કરેલું મિશ્રણ આપણે કોથળીમાં ભરી લેશું। ઉપરથી રબર બેન્ડ લગાવી અને પેક કરી દેશું। સ્વરાને બધી વાતની ઉત્સુકતા બહુ હોય છે કે કુરકુરે કઈ રીતે બનાવો છો, કેવી રીતે બને છે।
તો અહીંયા આપણે મિશ્રણ કોથળીમાં ભરી દીધું છે અને એક કટ લગાવી દેશું અને બસ હવે કુરકુરે બનાવી લેશું. કટ થોડો મોટો જ લગાવવાનો, કારણ કે સૂકા છે ને એટલે કુરકુરે એકદમ પતલા થઈ જશે. તમે તમારા માટે બહુ મસ્ત બનાવો છો કુરકુરે. બા મને ખીચડી બહુ ભાવે. મમ્મા ટેસ્ટ તો કેળો બહુ મસ્ત છે. ખીચું ઠંડુ થયા પછી જો થીક થઈ જતું હોય ને તો આ રીતે થોડું હુંફાળું ગરમ પાણી ઉમેરી દેવાનું અને મિક્સ કરી લેવાનું. થોડું પાણી ઉમેરશો ને એટલે ખીચુંની કન્સિસ્ટન્સી પરફેક્ટ થઈ જશે. તો તમે જુઓ કે થોડું પાણી ઉમેર્યું એટલે આપણું ખીચું પાછું પરફેક્ટ થઈ ગયું. અને અહીંયા બધા જ કુરકુરે તૈયાર થઈ ગયા છે અને તમે કુકર પણ જોઈ શકો છો કે તળિયે ખીચું બિલકુલ ચોંટેલું નથી. કુકર આપણું એકદમ ચોખ્ખું છે. રાત આખી પંખે સુકાયા પછી સવારમાં આ રીતે કૂણા તડકામાં મેં સૂકવી દીધા છે. અહીંયા તમે જુઓ કે કુરકુરે એકદમ સરસ સુકાઈ ગયા છે. હાથેથી કટ કરતાં તરત જ કટ થઈ જાય છે. હવે કુરકુરે તળતા પહેલાં આપણે એમાં છાંટવા માટેનો સ્પેશિયલ મસાલો બનાવી લઈએ. મસાલો બનાવવા માટે એક નાની વાટકી લીધેલી છે. 1 ચમચી કશ્મીરી લાલ મરચું ઉમેરશું, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી જેટલો આમચૂર પાવડર અને અડધી ચમચી દળેલી ખાંડ ઉમેરશું. થોડી ખાંડ ઉમેરવાથી કુરકુરેનો સ્વાદ બહુ મસ્ત આવે છે, એટલે ખાંડ ખાસ ઉમેરવી. બધું મિક્સ કરી દેશું. તો અહીંયા કુરકુરેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે કુરકુરે તળી લઈએ. કુરકુરે તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. કુરકુરે તળવામાં તેલ એકદમ સરસ ગરમ થાય ને પછી જ કુરકુરે તેલમાં ઉમેરવાના, એટલે એકદમ સરસ ફૂલશે અને પોચા પણ થશે. અને જો તમે ઓછું તેલ ખાવું પસંદ કરતા હોય તો તેલ વગર પણ કુરકુરે તમે કઈ રીતે ખાઈ શકો છો એ પણ તમને આગળ વિડીયોમાં જણાવી દઉં છું. તળીને કુરકુરે બતાવી દીધા. હવે જો તમારે બિલકુલ તેલના ઉપયોગ વગર કુરકુરે ખાવા હોય તો કઈ રીતે કરવાના? તો અહીંયા કડાઈમાં મેં મીઠું ગરમ કરવા મૂકેલું છે. આ મીઠું મેં અનેક વખત ઉપયોગમાં લીધેલું છે, એટલે મીઠાનો કલર થોડો તમને ડાર્ક લાગતો હશે. હવે મીઠું એકવાર સરસ ગરમ થઈ જાય ને એટલે કુરકુરે ઉમેરી દેશું અને આ રીતે સતત હલાવતા રહેશું. તમે તેલમાં તળો ને એવા જ સરસ આ કુરકુરે થાય છે. તમે જુઓ કે મીઠા સાથે ઉમેરતા કુરકુરે સરસ ફૂલવા માંડ્યા છે. આ રીતે ચમચો સતત ફેરવતું રહેવાનું, જેથી કુરકુરે બધી બાજુ સરસ શેકાઈ જાય અને ફૂલી પણ જાય. તો અહીંયા તમે જુઓ કે થોડી જ વારમાં કુરકુરે એકદમ સરસ ફૂલી ગયા છે. તો હવે ઝારાની મદદથી આપણે કુરકુરે બહાર કાઢી લેશું, જેથી એક્સ્ટ્રા મીઠું છે એ દૂર થઈ જાય. એટલે જ તમને આગળ જણાવેલું કે આપણે ચોખા જ્યારે બાફવા મૂકીએ ને ત્યારે મીઠાનું પ્રમાણ ઓછું રાખવાનું. શેકેલા કુરકુરે આપણે મીઠા સાથે શેકેલા છે, એટલે આ કુરકુરે સોલ્ટી લાગે છે. આ કુરકુરેમાં આપણે મસાલો કરવાની જરૂર નથી. તળેલા કુરકુરે સાથે આપણે તૈયાર કરેલો મસાલો ઉમેરશું. તળેલા કુરકુરે બાઉલમાં લઈ લીધા છે. હવે તૈયાર કરેલો મસાલો આપણે છાંટી દઈશું. જો તમારે સિમ્પલ એમનેમ કુરકુરે ખાવા હોય તો મસાલા વગર પણ આ કુરકુરે તમે ખાઈ શકો છો. આ રીતે ઉછાળશો ને એટલે બધા જ કુરકુરેમાં મસાલો એકદમ સરસ મિક્સ થઈ જશે. અહીં આપણે બધા જ કુરકુરે સાથે મસાલો મિક્સ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, બહારના પેકેટના કુરકુરે ખવડાવવા કરતાં તમે આ રીતે ઘરમાં બનાવો. ચોખ્ખા તેલમાં તળેલા કુરકુરે સ્વાદિષ્ટની સાથે હેલ્ધી પણ હોય છે. બહારના પેકેટના કુરકુરે એકને એક તેલમાં અનેક વખત તળેલા હોવાથી હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે તળેલા કુરકુરે જેટલા સોફ્ટ તૈયાર થયેલા છે ને એ રીતે આપણે શેકેલા કુરકુરે પણ એકદમ સરસ તૈયાર થયેલા છે. જો તમે હેલ્થ કોન્શિયસ છો અને તેલવાળું ઓછું ખાવું પસંદ કરતા હોય તો તમે આ કુરકુરે શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે બંને રીતે બનેલા કુરકુરેની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.